વેલકમ. ગુડ મોર્નિંગ એવરીવન. સિગ્મા સ્કૂલ ઓફ સાયન્સ અને જુનાગઢ વિદ્યાલયમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આપણે જઈ રહ્યા હતા પાર્ટ્સ ઓફ સ્પીચ ઉપર. તો પાર્ટ્સ ઓફ સ્પીચની અંદર આપણે નાઉન, પ્રોનાઉન, વર્બ શીખી ગયા ને. નાઉન, પ્રોનાઉન, વર્બ શીખી ગયા. ઓકે. એના પછી આવે છે એડવર્બ, ક્રિયા વિશેષણ. શું આવે છે? એડવર્બ, ક્રિયા વિશેષણ. હવે adverb છે એની definition એટલે words or clauses that provides that shows the quality of verb, adjective, adverb or provides some additional information about them. So correct, words or clauses that shows the quality of verb, adverb, adjective or provides some additional information about them. Verb ની, adverb ની અને adjective ની જે qualities છે, ગુણવત્તા છે, એને વર્ડ, શબ્દ, ક્લોઝ, એડિશનલ ક્લોઝ, વધારાનું કોઈ વાક્ય છે એ અંદર એડ કરે છે. શોઝ ધ ક્વોલિટી, એની ક્વોલિટી દર્શાવે છે, એની ગુણવત્તા દર્શાવે છે. મેં ક્વોલિટી વિશે વાત કરી હતી. તો એની જે ગુણવત્તા દર્શાવે છે, ગુણવત્તા વર્બની, વર્બ યાની ક્રિયા, ક્રિયા વિશેષણ, એડજેક્ટિવ અને એડવર્બ અથવા એડવર્બ યાની આ એડવર્બ છે પરંતુ વધારાની જે એડજેક્ટિવની પણ ગુણવત્તા. એડજેક્ટિવ એટલે કહ્યું હતું કે કંઈક વિશિષ્ટતા દર્શાવતું હોય. આપણે એડજેક્ટિવનો પોઈન્ટ્સ લેશું, એની અંદર હું તમને માહિતી આપીશ. પણ એ શું દર્શાવે છે કે વધારાની માહિતી જે એડજેક્ટિવ કરતાં પણ વિશેષ હોય, એની વિશિષ્ટતાને, એની ગુણવત્તાને દર્શાવે છે. અને એની અંદર એડિશનલ ઇન્ફોર્મેશન, વધારાની માહિતી છે એ પૂરી પાડે છે. શું કરે છે? એક શબ્દ છે વર્ડ્સ, એવું વર્ડ્સ, એવો શબ્દ કે એવું એડિશનલ, એવું ક્લોઝ એટલે કે એવું વાક્ય, એવું કોઈ વાક્ય હોય. ધેટ ઇઝ ગુડ, હું એમ કહું ધેટ ઇઝ ગુડ, તે શું થયું? ક્લોઝ થયું. વાક્ય છે ને, વર્ડ્સ કહો વેરી નાઇસ, નાઇસલી. તો આ બધા શબ્દ થયા પરંતુ ધેટ ઇઝ ગુડ કહ્યું તે ક્લોઝ થયું. વેરી ગુડ. આપણે એક્ઝામ્પલ થ્રુ આપણે જોશું. તો એ શું દર્શાવે છે? એની કંઈક વિશિષ્ટતા દર્શાવે છે અને એડજેક્ટિવ કરતાં પણ એનું વધારાનું કંઈક છે, વધારાની એની ગુણવત્તા તમારી સમક્ષ રજૂ કરે કે શું છે? એડવર્બ છે. તો જેમ કે એક એક્ઝામ્પલ લઈએ કે રામ runs fast. રામ runs fast. તો અહીંયા આપણે વાત કરીએ કે રામ નાઉન છે, runs, run, V1 run. તો run છે એ verb છે. run છે શું થયું? verb થયું. હવે fast છે, રામ ઝડપથી દોડે છે. રામ ઝડપથી દોડે છે. તો જે run છે, દોડવું થયું ઝડપથી. શું થયું? ઝડપથી દોડવું. તમે દોડો એ સ્વાભાવિક છે. ઓકે, યુ કેન રન, ઓકે, ઓર યુ આર રનિંગ, વોટએવર. એ જે કંઈ છે દોડવાની તમારી ક્રિયા ચાલુ છે પરંતુ કેવું છે? ફાસ્ટ. તે શું થયું? એડવર્બ થયું. શું થયું? એડવર્બ. એટલે કે વર્બ રન છે અને એડવર્બ શું બનશે? ફાસ્ટ. શું બનશે? ફાસ્ટ. વેરી ગુડ. સેકન્ડ એક્ઝામ્પલ જોઈએ કે he is a very good boy. He is a very good boy. Good यानी साરું. Good यानी આપણે શું કહીએ? સારું. Very, ખૂબ જ. તે ખૂબ જ સારો છોકરો છે. તે ખૂબ જ સારો છોકરો છે. તો અહીંયા આપણે નાઉન બોય, નાઉન આપણે બોય. શું થશે? નાઉન છે બોય થશે. પછી ગુડ છે એ શું થશે? વિશિષ્ટતા ગુડ, સારું. ગુડ યાની સારું. તો સારું છે એ શું થયું? એડજેક્ટિવ થયું. શું થશે? એડજેક્ટિવ. તો એડજેક્ટિવ અહીંયા ગુડ થાય છે. હવે એડવર્બ શું થશે? કોઈ કહેશે મને એડવર્બ શું થશે? તે ખૂબ જ સારો છોકરો છે. સારો, તે સારો છોકરો છે. હી ઇઝ ગુડ બોય. તે સારો છોકરો છે. તો આમાં એડજેક્ટિવ પણ તો ગુડ થવાનું. He is a very, very good boy. It means very
is our adverb. Okay, અહીંયા adverb થશે very. very છે એ ખુદ જ પોતે એક એડવર્બ છે જે એડજેક્ટિવ કરતા પણ અતિને દર્શાવે છે. he is very good boy. તે ખૂબ જ સારો છોકરો છે. ખૂબ જ આવ્યું. she is a very sweet girl. she is a very sweet girl. તો very ને મૂક્યું તો એ very એમાં થયું તે ખૂબ જ સારી છોકરી છે. સ્વીટ ગર્લ બોલવામાં કેવી રીતે સારી હોય તો આપણે એવી રીતે વાપરીએ. સ્વીટ ગર્લ તો છે she is sweet girl આપણે એમ કહી શકીએ. she is a cute girl. ક્યુટ કહીએ તો એ ક્યુટ છે એડજેક્ટિવ તો થયું કોનું? ગર્લનું. ગર્લ નાઉન છે એટલે વિશિષ્ટતા તો દર્શાવી ક્યુટનેસ. પરંતુ વેરી ખૂબ જ તો ખૂબ છે એ શું થશે? વેરી છે એ શું થશે? આપણું એડવર્બ થશે. વેરી ગુડ. હા, એવી રીતે કે જે એડવર્બ છે એ વર્બ અને એડજેક્ટિવ નું પણ એડવર્બ છે. ઇટ મીન્સ કે એ ક્રિયા વિશેષણ અને નાઉન કે બેયના આમાં શું કરે છે? વધારો કરે છે. શું કરે છે? વધારો કરે છે. હવે આપણે ક્લોઝ વાળું વાક્ય જોઈએ. USE ક્લોઝ. ક્લોઝ યાની એવું કે જે આપણે એડિશનલ ક્લોઝ કરીએ આપણે કે કંઈક વધારે એની અંદર એડ કરીએ છીએ કે રામ રન્સ ફાસ્ટ. ધેટ ઇઝ ગુડ. રામ રન્સ ફાસ્ટ. આ વાક્ય આપણે ઉપર જોયું કે રામ રન્સ ફાસ્ટ. ધેટ ઇઝ ગુડ. વાત કરીએ રામ રન્સ ફાસ્ટ. રામ રન્સ ફાસ્ટ આ વાક્યની અંદર મેં તમને કહ્યું આપણે નાઉન જોવું હોય તો નાઉન રામ છે. રન્સ રન્સ હતું રન એ વર્બ છે. એડવર્બ શું હતું? ફાસ્ટ હતું. એડવર્બ શું હતું? ફાસ્ટ હતું. બટ ધેટ ઇઝ ગુડ. ધેટ ઇઝ ગુડ. તો આ જે વાક્ય છે એ એડવર્બ ક્લોઝ બને છે. શું બને છે? શું બનશે? એડવર્બ ક્લોઝ બનશે. હવે કઈ રીતે? તમે કહો she is good girl. That's good. તે સારી છોકરી છે. ખૂબ સરસ. તે સારી છે તો સારું છે ને. That is good. તે સારું છે. રામ runs fast. રામ ઝડપથી દોડે. That is good. ખૂબ સરસ. કોઈ કરે છે. That's good. આપણે કહીએ ને કોઈને કે તેને આમ કર્યું તો અથવા આપણે કોઈને રિપ્લાય આન્સરમાં પણ આપણે આપતા હોઈએ. That's good. That's nice. નાઇસલી આપણે જે પણ કહે છે સિન્સિયરલી તો આપણે એ બધા શબ્દોનો ફરી પાછો અભ્યાસ કરશું કારણ કે એ પણ ક્લોઝમાં આવી જાય છે. તો ધેટ ઇઝ ગુડ છે એ અહીંયા એડવર્બ ક્લોઝ બને છે. શું બને છે? એડવર્બ ક્લોઝ. કે ઇટ મીન્સ કે કોઈ પણ વાક્ય પછી તમે કોઈ પણ વાક્ય પછી અથવા કોઈ પણ વર્બ કે એડવર્બ પછી તમે ધેટ ઇઝ ગુડ નો પ્રયોગ કરો છો તો ત્યાં એ શું બને છે? એડવર્બ ક્લોઝ બને છે. એવી રીતે મેં તમને કહ્યું કે words or clauses that show the quality of verb, adjective, adverb or provide some additional information about them. It means runs fast તો verb ને કહ્યું adverb કહ્યું very છે એ ખુદ પોતે જ એક શું છે? adverb છે. અને that is good આપણે જો વાક્યની અંદર મૂકીએ તો adverb ક્લોઝ થશે. આટલી માહિતી તમને મળી ગઈ. આશા રાખું છું કે આટલું તમને સમજાઈ જશે. હવે પછી આપણે એના જે ડિગ્રીઝની અંદર એનો ઉપયોગ છે તેનો અભ્યાસ કરીશું. થેન્ક યુ.